બસ કરી દેખી જો ત્રણ વાર કોમસની અંદર આપણે ગેમની અંદર આપણે જામિતિના પરિવેચાની પ્રક્રિયા એમના વિશે બે પોઈન્ટ જોયેલા તો તમારા બુકમાં પેજ નંબર 107 પર પેજ નંબર 107 તમારે એમાં ત્રીજા નંબરનો જે છે આપણે જમીનની ખરીદવેચાણ કે તમારે કોઈ સેવ હોય તો જમીનની જે જમીનની ખરીદી કે વેચાણ કરવી છે તેના માટેની પ્રક્રિયા કઈ રીતે હોય એ આપણે જોયું એમાં આપણે બે પોઈન્ટ સૌથી પહેલા નંબરનો જે સ્ટેપ છે એ સ્ટેપ છે ડિબેટ ખાતું ખોલાવવું અને ત્યારબાદ ખરીદવેચાણનો ઓર્ડર હા ઓર્ડર મૂક્યા પછી ત્રીજા નંબરનો જે સ્ટેપ છે એ સ્ટેપ છે તમારે ઓર્ડરનો દલાલ ગ્રાહક પાસેથી ઓર્ડર મળી એટલે દલાલ ઓર્ડરનો અમલ કરે છે દલાલ શેર બજારમાં ઓર્ડર મૂકે છે દલાલ પોતાની ઓફિસમાંથી ગ્રાહક વતી ઓનલાઈન ટ્રેડિંગ દ્વારા સોદો કરી શકે છે હવે આપણે ખબર છે કે જ્યારે પણ તમે ડીમેટ એકાઉન્ટમાંથી તમે જ્યારે કોઈ જગ્યાએ માનો કે તમે જે છે ખરીદી કે વેચાણ કરવાની છે તો આ ખરીદી કે વેચાણની અંદર તમે જ્યારે ઓ કોઈ ખરીદી કે વેચાણનો ઓર્ડર કરો છો ત્યારે આ ઓર્ડર જે છે એ કોણ કરે છે તો કે સૌથી પહેલા દલાલ પાસે જાય છે બરાબર એટલે દલાલ આ જે ઓર્ડર છે ઓર્ડરનો અમલ કરે છે અને દલાલ શેર બજારમાં ઓર્ડર મૂકે છે માનો કે તમે તમારી પાસે જે છે એ 10000 શેર છે તો 10000 શેરને તમારે વેચવાના છે તો તમે જ્યારે ઓર્ડર મૂકો તો આ ઓર્ડર જે છે એ શેર બજાર તમે દલાલને કહેશો ને દલાલ જે છે એ શેર માર્કેટમાં આ ઓર્ડર મૂકશે અને ત્યાર પછી જે છે શેર માર્કેટમાં જો કોઈ વ્યક્તિની એની જરૂરત હશે તો એ ખરીદી કરશે ત્યારબાદ કરાર ત્યારબાદ ચોથો નંબરનું જે તમને આપવામાં આવ્યું છે એ છે ગ્રાહકના ઓર્ડર પ્રમાણે જમીન ગીરીઓના ખરીદ વેચાણનો સોદો થાય છે પછી દલાલ તે એની નોંધ જેમાં કરે તેને કરાર નોંધ કહેવામાં આવે છે કરાર નોંધ એટલે શું એટલે કે જ્યારે તમે કોઈ પણ પ્રકારનો ઓર્ડર કરેલો છે આ ઓર્ડરનો જે રજિસ્ટરની અંદર જે જગ્યાએ કોમ્પ્યુટરમાં જે જગ્યાએ અથવા ફિઝિકલી રજિસ્ટરની અંદર કોઈ જગ્યાએ નોંધ કરવામાં આવે આ નોંધને કરાર નોંધ કહેવામાં આવે છે હવે નોર્મલી તમે જોવા જાવ તો કરાર નોંધ હોય છે કે કરાર નોંધ એટલે બેઝિકલી કઈ વસ્તુ નથી તમે જે ઓર્ડર કરો છો હવે તમે ઓર્ડર કર્યો છે એના માટે કોઈ પ્રૂફ તો જોશે નહીતર જે છે કારણ કે જે શેર દલાલ છે કે શેર દલાલની અંદર ઘણા બધા જે છે ખરીદવેચાણના વ્યવહાર ખાતા કયો વ્યવહાર સાચો અને કયો વ્યવહાર ખોટો તો કયો વ્યવહાર ખરેખર થયેલો છે કોની પાસે કેટલી દલાલી લેવાની છે આ બધી વસ્તુ કોને ક્યાં ખબર પડશે તે દલાલને જો કોઈ કે જે કે વ્યવસ્થિત નોંધ કરેલી હશે તો ખ્યાલ આવશે એટલા માટે એ છે નોંધ કરે છે અને કરાર નોંધ કરવી કમ્પલસરી છે કારણ કે જેથી કરીને શેર માર્કેટની અંદર કેટલા પ્રમાણમાં વ્યવહારો થયેલા છે વ્યવહારો ખબર પડે છે તો એ જે જગ્યાએ નોંધણી કરે છે જે ઓર્ડર કરેલો છે આ ઓર્ડરને જે જગ્યાએ નોંધ કરવામાં આવે છે તેને કરાર નોંધ તરીકે ઓળખવામાં આવે છે કરાર નોંધ જે દિવસે સોદો કરવામાં આવ્યો હોય તે દિવસની પુષ્ટિ કરે છે સામાન્ય રીતે સોદો થયાના 24 કલાકમાં દલાલ કરાર નોંધ ગ્રાહકને મોકલી આપે છે આ કરાર નોંધમાં જામીનગીરીનું નામ તેની સંખ્યા સોદાનો ભાવ ઓર્ડર નંબર દલાલી લાગુ પડતા કરવેરા વગેરે જણાવેલું હોય છે કરારનો એની અંદર જે છે જમીન ગીરીનું નામ અને તમે કયા શેર ખરીદેલા છે કેટલા રૂપિયાની કિંમત હતી કેટલા પ્રમાણમાં એટલે કે કેટલા શેર ખરીદેલા છે ઓર્ડર નંબર દલાલી દલાલ જે છે એની કેમ રકમ હોય કે ફીસ હોય દલાલી અને લાભ પ્રાપ્ત કરેલા બધી વસ્તુ એમાં જે છે દર્શાવેલી હશે ત્યારબાદ થાય છે સોદાની પત્રકાર જમીન ગીરીના ખરીદ વેચાણના સોદાની પતાવ મુંબઈ શેર બજારમાં પતાવર ગ્રુપ દ્વારા થાય છે જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જના સોદાની પતાવ નેશનલ સિક્યુરિટીઝ ક્લિયરિંગ કોર્પોરેશન
NSCCL આ ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે જેના દ્વારા નિભાવવામાં આવે છે સોદો કે વેપાર થયા પછી તેના દિવસે સોદાની પત્તાવળ થાય છે સોદાની પત્તાવળ એટલે શું કે સોદાની પત્તાવળ એટલે કે જે ખરીદ ખરીદ વેચાણ શું છે ને એ ખરીદ વેચાણ ખરેખર માં કરો હવે તમે જે કોઈ ફિઝિકલ વસ્તુ લો માનો કે તમે ભૌતિક વસ્તુ લો છો તે ભૌતિક વસ્તુને સોદાની પત્તાવળ કે ઠીક છે માનો કે કોઈ જગ્યાએથી તમારે તમે કોઈ જગ્યાએથી અનાજ કરવાનું લીધેલું છે આ તમે જે છે અનાજ લીધેલું છે તો તે એની સોદાની પત્તાવળ ક્યારે ઠીક છે કે તમે જ્યારે પૈસા આપો ત્યારે તમને માન મળે છે પરંતુ શેર માર્કેટમાં આવું હોતું નથી જ્યારે કોઈ વ્યક્તિએ શેર ખરીદેલા છે આ શેર ખરેખર એના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે એટલે સોદાની પત્તાવળ તરીકે ઓળખવામાં આવે છે હવે આ જે સોદાની પત્તાવળ જે છે એ બીએસઈ દ્વારા એટલે કે મુંબઈ સ્ટોક એક્સચેન્જ જે છે એના દ્વારા પત્તાવળ કુરુંબારમાં થાય છે અને નેશનલ સ્ટોક એક્સચેન્જ જે છે એનએસસી જે છે એના એ એનએસસીએલ જે છે એમનામાં એ સોદાની પત્તાવળ કરવામાં આવે છે ત્યારબાદ છે છઠ્ઠા નંબરનું રકમ રકમની ચૂકવણી અને જામીનની રીતો જો ગ્રાહકે શેરની ખરીદી કરી તો તે પેટે રકમની ચૂકવણી બે દિવસના દિવસે દિવસ પહેલા કરવી પડે છે એટલે કે જ્યારે તમે રકમ અથવા શેરની ખરીદી કરેલી હોય તો શેર તમને મળે એની પહેલા માનો કે તમે જે છે શેરની ખરીદી આજે કરી તમને આજે માનો કે 13 તારીખ છે તમને 15 તારીખે શેરનું ખરેખર જે છે એ સેટલમેન્ટ થશે મળશે તો જો તમને 15 તારીખે મળવાનું હોય તો તમારે 14 તારીખે એમને જે પૈસા છે પૈસા આપી દેવા પડે છે કે જે પેઈન હોય પેઈનના એક દિવસ પહેલા એમને જે છે રકમ ચૂકવણી કરવી પડે છે શેરનું વેચાણ કર્યું હોય તો તે પેઈનના દિવસ પહેલા શેરની ડિલિવરી આપવી પડે ઇનશોર્ટ પેઈન એટલે શું એટલે કે જ્યારે ખરેખર તમારો સોદો અથવા કે કન્ફર્મ થાય ને એના એક દિવસ અગાઉ જો તમે ખરીદી કરી હોય તો તમારે પૈસા આપવા પડે છે અને જો તમે વેચાણ કર્યા હોય તો તમારે શેર આપવા પડે છે ગ્રાહકે શેરની ખરીદી કરી હશે તો પે આઉટના દિવસે તેને શેરની સોંપણી થાય છે શેરનું વેચાણ કર્યું હશે તો ગ્રાહકને પે આઉટના દિવસે નાણાં મળી જાય છે પે ઇન અને પે આઉટ આ બે વચ્ચે એક દિવસનો સમયગાળો હોય છે જો તમે ખરીદી કરેલી છે શેરની તો તમારે ચૂકવણી એક દિવસ પહેલા કરવી પડશે અને જો તમે વેચાણ કરેલો હશે તો શેરની ડિલિવરી એક દિવસ પહેલા આપવી પડશે અને પે આઉટ એટલે શું એટલે માનો કે તમે આજે ચૂકવણી કરી દીધી તો એક દિવસ પછી તમને શેર મળશે માનો કે તમે વેચાણ કર્યું છે આજે તમે શેરનું વેચાણ કર્યું એક દિવસ પછી તમને પૈસા એક દિવસ પછી તમને નાણાં મળશે પે દિવસ એટલે એક દિવસ કે જે દિવસે વેચેલા શેરની સોંપણી શેરનો વેચનાર શેર બજારમાં મધ્યસ્થી મારફત કરે છે પે આઉટ દિવસ એટલે એ દિવસ કે જે શેર ખરીદદારને શેરની સોંપણી શેર બજાર કરે છે શેર વેચનારને તેની રકમ ચૂકવી આપે ઇન્સોર્ટ છે શેરની જે પે છે પે એટલે શું તો કે તમે જ્યારે શેર અથવા રકમ જે દિવસે ચૂકવો છે એ એક દિવસ અને જ્યારે તમને શેર અથવા રકમ મળે છે નાણાં મળે છે એ દિવસ પે આઉટ ત્યારબાદ સાત નંબરે છેલ્લો મુદ્દો સોદાની પત્તાવળ જમીન બિલીઓના વેચાણના સંજોગોમાં દલાલ ગ્રાહકને બેંક દ્વારા રકમની ચૂકવણી કરશે અને જમીન બિલીઓના ખરીદીના સંજોગોમાં દલાલ ગ્રાહકના બેંક ખાતામાંથી રકમની સીધી ચૂકવણી કરશે ડિમેટ ખાતા દ્વારા ગ્રાહકના સોદાના પત્તાવળની જાણ કરવામાં આવે છે શું સોદાની પત્તાવળ એટલે શું કે જો તમે ખરીદી કરેલી હોય તો તમને ખાતામાંથી પૈસા કપાઈ જશે જો તમે વેચાણ કરેલું હોય તો તમારા ખાતામાંથી સીધે સીધા પૈસા જે છે એ આવી જશે મીન્સ કે તમને નાણાં મળવાના છે તો મળી જશે અને તમારે ચૂકવવાના છે તો તમારા બેંક ખાતામાંથી તરત જે છે એ પૈસા કપાઈ જશે આ એક વસ્તુ છે એ તમારે નોર્મલી શેર માર્કેટની અંદર કરવામાં આવે છે હવે ત્યારબાદ જે છે તમને આપવામાં આવ્યું છે સેબી સિક્યુરિટીઝ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા તો આપણે જોઈએ સેબી સેબી ધોરણ 11 થી ગણતા આવે છે સેબી એ શું કે સેબી એટલે એનું પૂરું નામ છે સિક્યુરિટીઝ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા એનો આપણે અર્થ આજે જોઈએ એમના કાર્યો અને એમના જે હેતુઓ છે આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું તો એમના અર્થમાં જોઈએ તો સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા દ્વારા
1992 જાન્યુઆરી 30 1992 ના રોજ સેબી કાયદેસર રીતે અસ્તિત્વમાં આવી હતી. સેબી નો અસ્તિત્વ જે છે કઈ તારીખે આવ્યું છે? એ જાન્યુઆરી 30 1992. તેની મુખ્ય ઓફિસ મુંબઈમાં છે, જ્યારે તેની પ્રાદેશિક ઓફિસો કોલકાતા, દિલ્હી અને ચેન્નઈમાં આવેલી છે. ભારતમાં આવેલા શેર બજારનું નિયમન કરનારી સેબી કાયદેસર સંસ્થાની ઇન્સ્યોર આપણે જે શેર માર્કેટમાં તમારે કોઈ વસ્તુનું ખરીદી વેચાણ કરવું છે તેના નિયમો કોણ બનાવે છે? સેબી જે છે એક નિયમ બનાવનારી સંસ્થા છે, નિયમનકારી સંસ્થા. એ નિયમનકારી સંસ્થા એટલે કે શેર માર્કેટમાં જે છે સોદાઓ થશે તો એની દલાલી કઈ રીતે રહેશે, બાકીના બધા નિયમો કઈ રીતે રહેશે, આ બધા નિયમો જે છે એ કોણ નક્કી કરે છે? એ સેબી દ્વારા નક્કી કરવામાં આવે છે. તો અહીંયા સુધી જે છે આપણે સૌથી પહેલા તો જાન્યુઆરીના વેચાણની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે, ત્યારબાદ સેબી આપણે શરૂઆત કરી દીધી. હવે સેબીના હેતુ અને એના કાર્ય આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. થેન્ક યુ.